હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું પંચકુટિયુનું શાક, જેને પંચરત્નનું શાક પણ કહેવામાં આવે છે. 5 જાતના શાકનો યુઝ કરીને એને બનાવવામાં આવે છે, એટલે એને પંચકુટિયું કહેવામાં આવે છે. સાઉથ ગુજરાતના લગ્ન પ્રસંગમાં મોટે ભાગે આ શાક બને છે અને એને બનાવવું ખૂબ જ સરળ છે. આ શાકને નોર્મલી લગ્નમાં પૂરી સાથે ખાવામાં આવે છે, પણ ઘરે તમે આને રોટલી કે ભાખરી સાથે પણ ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમે ક્યારેય આ શાક ના ખાધું હોય તો તમે ચોક્કસ આ રેસિપીને ફોલો કરીને એને બનાવજો. પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આજે હું તમને આ શાક બનાવવાનું શીખવાડીશ. તો ચલો પંચકુટિયુનું શાક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે વેજીટેબલ્સ જોઈ લઈશું, જેમાં મેં લીધા છે ટામેટાં. 200 ગ્રામ જેટલા ટામેટાને મેં સારી રીતે ધોઈને મોટા ટુકડામાં કાપી લીધા છે. એક ટામેટાના આપણે 8 ભાગ કરવાના છે. રતાળું લીધું છે મેં 100 ગ્રામ જેટલું, એને પણ મેં આ રીતના મોટા ટુકડામાં કાપી લીધું છે. બટાકું લીધું છે મેં એક મીડિયમ સાઇઝનું, ગ્રામમાં આ 80 ગ્રામ જેટલું બટાકું છે. એને પણ મેં છોલીને આ રીતના મોટા ટુકડામાં કાપી લીધું છે. સાથે જ મેં ફ્રોઝન વટાણા લીધા છે, 60 ગ્રામ જેટલા છે. જો તમારે કાચા વટાણા બોઇલ કરીને લેવા હોય તો પણ તમે લઈ શકો છો. ફ્લાવર લીધું છે મેં 70 ગ્રામ જેટલું, એને પણ મેં સારી રીતે આ રીતના ટુકડામાં કાપીને ધોઈ લીધું છે. શક્કરિયું લીધું છે મેં 80 ગ્રામ, એટલે કે એક મીડિયમ સાઇઝનું શક્કરિયું છે. અને ફ્રેન્ડ્સ, આ બધા જ વેજીટેબલ્સમાં ટામેટું, રતાળું, બટાકું અને શક્કરિયું આ બધું ફિક્સ જ લેવાનું છે. ફ્લાવરની જગ્યાએ તમે રીંગણ, ગાજર કે કેપ્સિકમ અને વટાણાની જગ્યાએ સુરતી પાપડી લઈ શકો છો. હવે આપણે એક મસાલો બનાવી લઈશું. એ માટે આ બાઉલમાં આપણે 50 ગ્રામ જેટલો સિંગદાણાનો અધકચરો કરેલો પાવડર એડ કરીશું. સિંગદાણાને મેં ધીમા તાપે 3 થી 4 મિનિટ રોસ્ટ કરીને ઠંડા કરીને એને છોતરા કાઢીને મિક્સરમાં અધકચરા ક્રશ કર્યા છે. 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન સૂકા કોપરાનું છીણ એડ કર્યું છે, 10 ગ્રામ જેટલું છે. અડધી ચમચી હળદર અને અડધી ચમચી તીખું લાલ મરચું એડ કરીશું. પછીથી આપણે લીલું મરચું પણ એડ કરીશું, એટલે મેં લાલ મરચું અત્યારે ઓછું જ લીધું છે. 1 ચમચી જેટલું આપણે આની અંદર કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. આ મેં ફક્ત કલર માટે લીધું છે, આમાં તીખાશ નથી હોતી, પણ શાકનો કલર આનાથી સારો આવશે. 1 મોટી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. 2 ચમચી જેટલી આપણે આમાં ખાંડ એડ કરીશું અને થોડાક આપણે આની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું. 2 ચમચી જેટલા ધાણા એડ કર્યા છે. હવે બધું જ આપણે સરસ રીતે હાથથી મિક્સ કરી લઈશું. આ શાકમાં બધા જ મસાલા અલગ અલગ એડ નથી થતા. પહેલાં આ રીતના એક મસાલો બનાવવામાં આવે છે અને પછી એને એડ કરવામાં આવે છે. બધું આપણે મસળીને મિક્સ કરીશું તો લાલ મરચાંનો ખૂબ જ સરસ કલર આ મસાલામાં આવશે. જે રીતે તમે આ વિડીયોમાં જોઈ શકો છો એ રીતે સરસ કલર આવી જશે. તો આપણો મસાલો તૈયાર છે. હવે ગેસ ઉપર મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે બટાકાને ફ્રાય કરી લઈશું. તો આ રીતે જારાની ઉપર આપણે બટાકા એડ કરીને તેલમાં નાખશું તો ગરમ તેલના છાંટા આપણા ઉપર નહીં ઉડે. બટાકા કાળા ના પડી જાય એ માટે મેં એને કાપીને પાણીની અંદર એક બાઉલમાં પલાળી રાખ્યા હતા. એ પછી એને કપડાથી લૂછીને આપણે તેલમાં ફ્રાય કરીશું તો પાણીના ગરમ તેલના છાંટા નહીં ઉડે આપણા ઉપર. 3 થી 4 મિનિટ પછી આપણે બટાકાને કાઢી લઈશું એક પ્લેટમાં. સહેજ આ રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે આપણે એને કાઢી લેવાના છે. અને બટાકાને તમે આ રીતે ચપ્પુ નાખીને ચેક કરી શકો છો. 80% જેટલા આપણે બધી જ વસ્તુઓને ફ્રાય કરીશું, કારણ કે પછીથી આપણે શાકમાં પણ બધી જ વસ્તુને કૂક કરીશું. હવે સેમ એ જ રીતે આપણે શક્કરિયાને પણ ફ્રાય કરી લેવાના છે. ત્રણ મિનિટ પછી આપણે શક્કરિયાને પણ એ જ પ્લેટમાં કાઢી લઈશું. સેમ એ જ રીતે આપણે રતાળુને પણ ફ્રાય કરી લઈશું. એને પણ આપણે 3 થી 4 મિનિટ ફ્રાય થવા દઈશું. રતાળું પણ થોડુંક ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે તો એને પણ આપણે કાઢી લઈશું. પછીથી શાકમાં પણ બધી જ વસ્તુ કૂક થશે, એટલે આપણે એકદમ વધારે એને ફ્રાય નથી કરવાનું. સેમ એ જ રીતે આપણે ફ્લાવરને પણ ફ્રાય કરી લઈશું. ફ્લાવરને બસ મીડિયમ ફ્લેમ પર મેં અડધી મિનિટ માટે જ ફ્રાય કર્યું છે, કારણ કે બહુ વધારે એને ફ્રાય કરીશું તો પછી જ્યારે શાકમાં પણ એ કૂક થશે તો ફ્લાવર આપણને દેખાશે જ નહીં, એકદમ લોચો વળી જશે. એટલે એને વધારે ફ્રાય નથી કરવાનું. વટાણા આપણે ફ્રોઝન લીધા છે એટલે એને આપણે ફ્રાય નહીં કરીએ. તો તમે જોઈ શકો છો બધા જ શાક ફ્રાય થઈને તૈયાર છે. હવે મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે અડધો કપ એટલે કે 100 ml જેટલું તેલ નાખ્યું છે. તેલને આપણે સરસ રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય તો આપણે એની અંદર એક તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં નાખીશું. હવે આપણે એની અંદર 1 ચમચી જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને બધું જ સરસ રીતે સાંતળી લઈશું.
બધું સરસ રીતે સંતળાઈ જાય એ પછી આપણે આની અંદર આદું, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું 1 મોટી ચમચી જેટલી, અને એને પણ આપણે સ્લો ફ્લેમ ઉપર સાંતળી લઈશું. આદું, લસણ અને લીલા મરચાંની પેસ્ટ સરસ રીતે સંતળાઈ જાય એ પછી આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો એ આની અંદર એડ કરી દઈશું, અને આ મસાલાને આપણે સ્લો ફ્લેમ પર 1 થી 1.5 મિનિટ માટે સતત હલાવતા રહીને શેકવાનો છે, જેથી એ નીચે તળિયામાં ચોંટી ના જાય. મસાલો તેલમાં સરસ રીતે શેકાઈ જાય એ પછી આપણે આની અંદર ટામેટાં ઉમેરી દઈશું, અને ટામેટાં ઉમેર્યા પછી તરત જ આપણે આની અંદર સ્વાદ મુજબ મીઠું નાખીશું, જેથી ટામેટાં પણ જલ્દી ચડી જાય. અને મસાલામાં પણ આપણે મીઠું નહોતું એડ કર્યું એટલે 2 ચમચી મેં મીઠું એડ કર્યું છે. બધું સરસ રીતે મિક્સ કરીને ટામેટાને 2 થી 3 મિનિટ કૂક થવા દઈએ. ટામેટાને મેં 3 મિનિટ માટે કૂક કર્યા છે સ્લો ફ્લેમ ઉપર. આપણે એકદમ વધારે એને કૂક નહીં કરીએ, કારણ કે હવે એ બધા શાકભાજી સાથે પણ ચડશે. તો હવે આપણે આની અંદર ફ્રોઝન વટાણા એડ કરી દઈશું, અને જે શાકભાજી આપણે ફ્રાય કરીને રાખ્યા હતા એ આની અંદર એડ કરી દઈશું, અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. આ શાકમાં કોબીજ, દૂધી, ફણસી, કાંદા, પનીર એ બધા વેજીટેબલ્સ યુઝ નથી થતા, એટલે મિક્સ વિથ સબ્જીથી આ થોડુંક અલગ હોય છે. અને જો આ સબ્જી હવે તમને અત્યારે સૂકી લાગે તો થોડુંક પાણી તમે આની અંદર એડ કરી શકો છો. તો આપણે આની અંદર 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. આ શાકમાં એકદમ વધારે ગ્રેવી પણ નથી હોતી અને એકદમ વધારે ડ્રાય પણ નથી હોતું. એ રીતનું આપણે મીડિયમ કન્સિસ્ટન્સીનું આ શાક રેડી કરવાનું છે. તો હવે ઢાંકણું ઢાંકીને એને કૂક થવા દઈએ. 7 થી 8 મિનિટ કૂક કર્યા પછી હવે ઢાંકણું ખોલી લઈશું. આપણું શાક બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે બધું જ તેલ પણ ઉપર આવી ગયું છે. વચ્ચે મેં 1/4 કપ પાણી બીજું નાખીને એને મિક્સ કર્યું હતું, જેથી નીચે ચોંટે નહીં. ટોટલ અડધો કપ પાણી મેં યુઝ કર્યું છે, અને ગેસની ફ્લેમ બંધ કરીને મેં થોડાક આની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા પણ નાખી દીધા છે. હવે આ શાકને આપણે સર્વ કરી લઈશું. છેલ્લે તમારે એક વખત કન્ફર્મ કરી લેવાનું છે કે બધા જ શાક ચડી ગયા છે કે નહીં. તો આ રીતે થોડુંક આપણે હાથમાં લઈને, ચમચામાં લઈને ચપ્પુથી એને ચેક કરી જોઈશું. તમે જોઈ શકો છો કંઈ પણ કાચું નથી, બધું જ સરસ રીતે ચડી ગયું છે. બધા જ શાક બધા આપણે પહેલેથી જ ફ્રાય કરીને નાખવામાં આવે છે, જેથી આ સબ્જીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે આને લંચ કે ડિનરમાં બનાવીને એક વખત ચોક્કસથી ટ્રાય કરજો, એ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને આ જ રીતની આ શાકની કન્સિસ્ટન્સી હોય છે, વધારે ડ્રાય કે લિક્વિડી નથી હોતી. ફ્રેન્ડ્સ, જો તમને મારા પંચકુટિયાના શાકની રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારું આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.